હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ આજે તમારી સાથે મીઠી બુંદીની રેસીપી શેર કરવાની છું। માત્ર 1 કપ ચણાના લોટમાંથી આપણે 700 થી 800 ગ્રામ જેટલી મીઠી બુંદી તૈયાર કરશું। તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર કરજો અને એ લોકોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ખાસ કહેજો। તો ચાલો બનાવીએ કોઈ પણ જાતની વધારાની ઝંઝટ વગર સ્પેશિયલ મીઠી બુંદી। મીઠી બુંદી બનાવવા માટે અહીંયા મેં 1 કપ ચણાનો ઝીણો લોટ લીધેલો છે, જે આપણે ભજીયા માટે ઉપયોગમાં લઈએ છીએ। એ જ ચણાના લોટનો આપણે બુંદી બનાવશું। ચણાનો લોટ હંમેશા ચાળીને લેવાનો। તો ચણાનો લોટ આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું। બુંદી એકદમ સોફ્ટ બનાવવા માટે 1 ચપટી જેટલો જ કુકિંગ સોડા ઉમેરશું। કુકિંગ સોડા વધારે નથી ઉમેરવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। કુકિંગ સોડા લોટ સાથે મિક્સ કરી લેશું। હવે થોડું થોડું પાણી ઉમેરતા બેટર તૈયાર કરશું। તો અહીંયા મેં 1 કપ પાણી લીધેલું છે। થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને આ રીતે મિક્સ કરતું જવાનું। ચણાના લોટમાં એકી સાથે ક્યારેય પાણી નહીં ઉમેરી દેવાનું। ચાળેલો લોટ હશે ને તો જ તમારું બેટર એકદમ સ્મૂથ તૈયાર થશે, નહીતર ચણાના લોટમાં ગાંઠા પડી જતા હોય છે। તો અહીંયા તમે જુઓ કે આ રીતે કરતા ધાર થાય ને એવો જ આપણે બેટર તૈયાર કરવાનું છે। બેટર વધારે ઘાટું ના હોવું જોઈએ કે વધારે પાતળું ના હોવું જોઈએ। પરફેક્ટ બેટર હશે ને તો જ તમારી બુંદી એકદમ ગોળ તૈયાર થશે। અહીંયા આપણે 1 કપ પાણી લીધેલું, તો અડધા કપથી ઓછું પાણીનો ઉપયોગ કરેલો છે અને આપણું બેટર તૈયાર થઈ ગયું છે। બેટર ઢાંકી અને સાઈડ પર રાખી દેશું, 5 મિનિટ રેસ્ટ આપશું। ત્યાં સુધીમાં બતાવી દઉં કે બુંદી બનાવવા માટે તમારે કઈ વસ્તુની જરૂર પડશે। તો બુંદી બનાવવા માટે તમારે ઝારાની જરૂર નથી। આ ટૂલ્સમાંથી જે પણ વસ્તુ તમારા ઘરમાં હાજર હોય એનાથી તમે બુંદી બનાવી શકો છો। તો ખમણીમાં પણ બનાવી શકો છો। અહીંયા દૂધની નાની મોટી 2 જાળી લીધેલી છે, જે આપણે દૂધ ઉપર ઢાંકીએ છીએ। તો કોઈ પણ જાળીનો ઉપયોગ કરી અને તમે બુંદી બનાવી શકો છો। અને આ રીતના ઝારો હોય તો આ ઝારાની મદદથી પણ તમે બુંદી બનાવી શકો છો। એટલે બુંદી બનાવવા માટે તમારે કોઈ સ્પેશિયલ વસ્તુની જરૂર નહીં પડે। આ બધી વસ્તુમાંથી એકાદી વસ્તુ તો દરેકના ઘરમાં હોવાની જ। તો હવે બુંદી બનાવી લઈએ। બનાવવા માટે તેલ ગરમ થઈ ગયું છે અને બેટરની કન્સિસ્ટન્સી તમને બતાવી દઉં। અહીંયા ચમચીથી પાડીએ તો રિબિનની જેમ આ બેટર પડે છે અને ચમચીના પાછળના ભાગે કોટિંગ તમે જોવો ને તો બધું બેટર નિતારી લીધા પછી અહીંયા આ રીતે ચમચીમાં કોટિંગ થઈ ગયું છે। આ રીતે બેટર તૈયાર હશે ને તો તમારી બુંદી એકદમ પરફેક્ટ મોતીના દાણા જેવી તૈયાર થશે। હવે આજે આપણે બુંદી આ ખમણીમાં બનાવશું। તો ખમણી આપણે તેલથી થોડી ઉપર રાખશું ને તૈયાર કરેલું બેટર ખમણીમાં નાખશું। તો તમે જોઈ શકો છો કે બેટર ખમણીમાં પડતા જ બુંદી એકદમ મોતીના દાણાની જેમ નીચે પડવા માંડી છે। બેટરને અડવાનું નથી, આમ જ ખમણીમાંથી બેટર પડવા દેવાનું છે। એની મેળે બેટર તેલમાં પડશે ને એટલે બુંદી એકદમ સરસ ગોળ તૈયાર થશે। તેલ એક વખત સરસ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની, નહીતર તમારા હાથમાં તેલની વરાળ લાગશે। અહીંયા તમે બુંદીનો શેપ જોઈ શકો છો। એક એક બુંદી ગોળ મોતીના દાણા જેવી તૈયાર થઈ છે। બિલકુલ લાંબા પેલા કે ને કે પૂંછડી થાય એવી રીતના આપણી બુંદી તૈયાર થયેલી નથી। બુંદી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે અને વાસણમાં પડતા તમે અવાજ પણ સાંભળી શકો છો। હવે અહીંયા આ રીતે તમને કાણાવાળી જાળીમાં પણ બુંદી પાડીને બતાવી દઉં। બુંદી તેલમાં પડે ને એટલે તેલના છાંટા ઉડે એટલે આ રીતે ઉપર રાખવાની, થોડી ઊંચી રાખશો એટલે તમારા હાથ નહીં દાજે। અહીંયા બુંદી તળાતા બિલકુલ વાર નથી લાગતી। બુંદી આ રીતે એકદમ સરસ ઉપર આવી જાય અને ક્રિસ્પી થાય એટલે તેલમાંથી બહાર કાઢી લેવાની। તો તમારા ઘરમાં ખમણી કે કાણાવાળી ડીશ કે પછી ઝારાની મદદથી તમે આ રીતે બુંદી તૈયાર કરી શકો છો।
તો અહીંયા આપણી બધી જ બુંદી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એક જ સરખી મસ્ત ગોળ બુંદી તૈયાર થયેલી છે. હવે બુંદી સાઈડ પર રાખી દેશું અને ચાસણી તૈયાર કરશું. ચાસણી બનાવવા માટે ગેસ પર કઢાઈમાં પોણો કપ ખાંડ ઉમેરશું. 1 કપ લોટ સામે પોણો કપ ખાંડ લેવાની છે. 3/4 કપ ખાંડ લીધેલી છે અને ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખી અને ચાસણી તૈયાર કરી લેશું. ફાસ્ટ ફ્લેમે તમે ચાસણી બનાવશો ને તો ચાસણી થઈ જશે અને ખાંડ ઓગળશે નહીં. એટલે કે ચાસણી હંમેશા ધીમા ગેસે જ કરવાની. અહીંયા તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે ચાસણી સાથે 3 એલચી આ રીતે મોઢા ખોલી લીધા છે. 3 એલચી ઉમેરી દેશું અને ચપટી જેટલો ઓરેન્જ કલર ઉમેરશું, જેથી બુંદીનો કલર એકદમ બહારથી લીધી હોય એવો સરસ આવશે. ચાસણી ચેક કરી લઈએ. હજી ચાસણીમાં તાર નથી પડતો. થોડી વાર પછી ફરી આપણે ચાસણી ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે તાર પૂરેપૂરો નથી બનતો. તાર થાય અને તૂટી જાય છે. આ રીતે આપણે ચાસણી કરવાની છે. હવે આ ચાસણી થોડી ઠંડી થવા દેવાની છે, પછી આગળની પ્રોસેસ કરશું. હવે અહીંયા ચાસણી થોડી ઠંડી થઈ ગઈ છે. ચાસણીમાં ફૂડ કલર નાખવો ટોટલ ઓપ્શનલ છે. જો તમને ફૂડ કલર પસંદ હોય તો ઉમેરવાનો, ના ઉમેરો તો એમનેમ પીળી બુંદી પણ તમે બનાવી શકો છો. હવે જે આપણે તૈયાર કરીને રાખેલી બુંદી છે ને એ ચાસણીમાં ઉમેરી દેશું અને બુંદી ચાસણી સાથે સરસ મિક્સ કરી લેશું. બુંદીની સાથે થોડી કિસમિસ અને બદામના ટુકડા પણ ઉમેરશું. કિસમિસ અને બદામ નાખવી પણ ટોટલી ઓપ્શનલ છે, પણ થોડું ડ્રાયફ્રૂટ્સથી બુંદીનો સ્વાદ અને દેખાવ બંને સરસ આવશે. અહીંયા બધું એકદમ સરસ મિક્સ કરી લીધું છે. હવે થોડીવાર ઢાંકણ ઢાંકી અને રાખી દેશું, જેથી ચાસણી બુંદી સાથે એકદમ સરસ સેટ થઈ જાય અને બુંદી એકદમ સરસ જ્યુસી તૈયાર થઈ જાય. અડધી કલાક પછી બુંદી ચેક કરી લઈએ. વચ્ચે એક વખત બુંદી મેં ઉપર નીચે કરેલી અને અહીંયા તમે જોઈ શકો છો કે બુંદીમાં બધી જ ચાસણી એબ્ઝોર્બ થઈ ગઈ છે. તો અહીંયા આપણી બુંદી તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ જ્યુસી, ખાવામાં એકદમ સોફ્ટ અને જ્યુસી બુંદી તૈયાર થયેલી છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ સાથે બનેલી મીઠી બુંદીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.